नमस्कार दर्शक मित्रों, तो मित्रों आज आपणे आ वीडियो में बात करीशुं महाकाली माताजीनी सत्य घटना विषे, जे कदाच मित्रों तमे नहीं जाणता होय। तो मित्रों पावागढ़ना इतिहास में क्यांक तमे खाखरो अने झवेरीनुं नाम तो सांभळ्युं ज हशे। तो चालो मित्रों महाकाली माताजीनी साथे जोड़ायेलो तेनो आ रसप्रद इतिहास पण जाणीए। मित्रों भूतकाल में पावागढ़ में राजा पतेना राज पछी महम्मद बेगड़ा नु राज चालतु हतु। त्यारे महम्मद बेगड़ो ए खूबज शक्तिशाली अने माथा भारे राजा हतो। पण पावागढ़ में ए वखते बे चोर पण हता, एक खाखरो अने बीजो झवेरी। मित्रों आ खापरो अने झवेरी ए बे महाकाली माताजीना खूबज मोटा भगत हता अने ए जे काय चोरी करता ते चोरीनो त्रीजो भाग माताजीने अर्पण करता हता। आ खापरो अने झवेरी पावागढ़ पंथकमा महाकाली माताजीना आशीर्वादथी चोरी करता हता। एक दिवस खापरा अने झवेरीए विचार कर्यो के आपणे महम्मद बेगड़ाना राज्यमा चोरी करीए, एटले बे महाकाली माताजीना मढे जाय छे अने कहे छे के हे माँ, तमे जो रजा आपता हो तो अमारे महम्मद बेगड़ाना राज्य में चोरी करवा जवू छे। एटले महाकाली माताजीए रजा आपी अने कीधु, मारा दीकराओ तमे बन्ने महम्मद बेगड़ाना राज्य में चोरी करवा जाओ छो तो हूँ पण तमारी साथे छू, पण तमारी आ पहली अने छेल्ली चोरी हशे। आम कह्या पछी खापरो अने झवेरी एम बन्ने महम्मद बेगड़ाना राज्य में रात्रिना समय चोरी करवा माटे जाए छे। राजमहल में घुसीने बन्नेए कीमती रत्नोनी चोरी करी। एटले पछी बन्नेए विचार कर्यो के आपणे आ चार रत्न चोरी जईशु तो राजाने खबर पड़शे नहीं के आ चोरी कोणे करी। एटले एक रत्न पाछू मूकी अने त्रण रत्न लई जाय छे अने बन्ने पोताना घरे आवे छे। अने त्यार पछी सवारे महम्मद बेगड़ाना राज्य में चोरी चोरीनी बूमो पड़ी। एटले महम्मद बेगड़ाए तेमना वजीर ने कह्युं के हे वजीर, आपणा राज्यमां आवी चोरी करे एवुं कोण हशे अने हूँ आटले बधे शक्तिशाळी होवा छतां ए चोरनी हिम्मत कई रीते थई चोरी करवानी। एटले वजीरे राजाने कह्युं के हे राजा, आपणा राज्यमां बे चोर एवा छे के एक खापरो अने बीजो वजीर के जेने हजु सुधी कोई पणे जोया नथी। पछी राजाए चोरने खबर पड़े ए रीते पावागढ़मां ढंढेरो पीटाव्यो के हूँ जे ढोलिया ऊपर सूं छुं ते ढोलियाना चारे पाया ए सोनाना छे, जो तेनामां हिम्मत होय तो आ सोनाना पाया चोरी करी ले। आ वातनी खापरा अने झवेरी ने बन्ने ने खबर पड़े छे, एटले बन्ने महाकाले माताजीना मठे जाय छे अने माताजीने कहे छे के हे माँ, अमे तो त्रण रत्न चोरी ने लाव्या छे, अम कदाच अमारी सात पेढ़ीओ पण बेसीने खाय तो पण ये खूटे एम नथी, परंतु हे माँ आ तो अमने चोखी चुनौती आपी छे, जो माँ तमे अमने रजा आपता हो तो अमारे आ पावागढ़ना राजा महम्मद बेगड़ाना ढोलियाना सोनाना चारे पाया काढ़वा जवू छे। एटले महाकाली बोलिया के हूँ तमारी साथे आवू छु अने जो त्यां तमने महम्मद बेगड़ाना हाथ में आवा दो तो मारी महाकाळीनुं वेण खोटू पड़े। त्यार पछी खापरो अने झवेरी अने तेमनी साथे महाकाली माताजी एम त्रणेय એ મહમ્મદ બેગડાના રાજ્યમાં આવ્યા। રાજ્યમાં આવે અને રાજાના ઢોલિયા આવે છે અને પછી એ ઢોલિયાના સોનાના ચારે પાયા એક એક કરીને એમ કાઢી લે છે અને તેની જગ્યાએ લાકડાના પાયા ટેકવી દે છે અને તેમની સાથે આવેલા મહાકાળી માતાજી એ બાજુમાં ઊભા ઊભા મરક મરક હસતા જાય છે। પછી આ મહમ્મદ બેગડાના ઢોલિયાના સોનાના ચારે પાયા ચોરી તેઓ ઘરે આવે છે અને બીજા દિવસે સવારે રાજા જાગે છે અને તેમના ઢોલિયાના પાયા જુએ છે, પરંતુ તે સોનાની જગ્યાએ લાકડાના પાયા હતા। પછી એ રાજા વિચારે છે કે આ ચોર તો ખૂબ જ જબરા એટલે કે માથા ભારે છે, આથી મારે આ ચોરને જોવા પડશે। એટલે ફરી પાછો રાજાએ ચોરને ખબર પડે એ રીતે પાવાગઢ રાજ્યમાં ઢેરો પીટાવ્યો અને કહ્યું કે આ રાજ્યમાં સોના ચાંદી અને દાગીનાથી ભરેલો એક ઊંટ
ફરતો મૂકવામાં આવ્યો છે। જો તમારામાં હિંમત હોય ને તો આ ઊંટને ચોરીને બતાવજો। આવી રાજાએ ફરી એકવાર ચુનોતી ચોર સામે રાખી। આ વાતની ખાપરા અને ઝવેરીને ખબર પડે છે એટલે બંને ફરી એકવાર માતાજીના મઠે જાય છે અને મહાકાળી માતાજીને કહે છે કે હે માં, આ મોહમ્મદ બેગડો તો હઠે ભરાણો છે, એટલે જો તમે રજા આપો તો અમારે બંનેને આ સોના અને દાગીનાથી ભરેલું આ ઊંટને ચોરવું છે। એટલે માં કાળી માતાજીએ રજા આપી અને પછી ખાપરા અને ઝવેરી એ બંને ઊંટને ચોરવા માટે જાય છે। પણ આ ઊંટને ચોરવું એ ખૂબ જ મુશ્કેલીવાળું કામ હતું, કારણ કે એ ઊંટની સાથે 50 સૈનિકો પણ હતા। એટલે ઊંટ જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં તેમની પાછળ આ 50 સૈનિકો પણ જતા હતા। એટલે ખાપરા અને ઝવેરીએ બંનેએ ઊંટને રોટલા નાખવાનું ચાલુ કર્યું। પહેલા દિવસે રોટલો નાખ્યો, બીજા દિવસે રોટલો નાખ્યો, એમ કરીને 10-12 દિવસ સુધી રોટલો નાખ્યો। આમ ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલા ખવડાવીને તેમને ઘરે રહેવાયું કર્યું। એટલે એક દિવસ ઊંટ ફરતું ખાપરા અને ઝવેરીના ઘરે આવે છે। આમ આવી રીતે ઊંટની 10-12 દિવસ સુધી ચોરી થતી નથી, એટલે તેમની સાથે રહેલા સૈનિકોને પણ એમ થયું કે આ ઊંટને કોઈ હવે ચોરવા નહીં આવે। એટલે એક દિવસની રાતે ઊંટ એ ફરતું ખાપરા અને ઝવેરીના ઘરે પહોંચી જાય છે। એટલે તે દિવસે ખાપરા અને ઝવેરી તેમને રોટલો નાખતા નથી। એટલે ઊંટ એ રોટલાની લાલચમાં ને લાલચમાં ત્યાં ને ત્યાં સૂઈ જાય છે અને થોડોક સમય પછી તેમની સાથે રહેલા સૈનિકોની આંખો પણ વીંચાઈ જાય છે। ત્યાર પછી ખાપરો અને ઝવેરી એમ બંને થઈને આખે આખો ઊંટ જ પોતાના ઘરે લઈ જાય છે અને બીજા દિવસે રાજાને ખબર પડી કે આ ચોર હવે પકડાશે નહીં। એટલા માટે રાજાએ ખાપરા અને ઝવેરીને ખબર પડે એ રીતે રાજ્યમાં ફરી એકવાર ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીએ જે કાંઈ પણ ચોરી કરી છે તેને મોહમ્મદ બેગડો એ માફ કરી દેશે અને તમને મોહમ્મદ બેગડાએ જોયા નથી, એટલા માટે તમે મારા મહેલમાં આવો અને મારે તમને ઇનામ આપવું છે। પછી ખાપરા અને ઝવેરીને આ વાતની જાણ થાય છે એટલે બંને મહાકાળા માતાજીને કહે છે કે મોહમ્મદ બેગડાએ અમને બંનેને તેમના રાજ્યમાં બોલાવ્યા છે, હે માળી, તમે જો રજા આપતા હોય તો અમે મોહમ્મદ બેગડાના રાજમાં જઈએ, કારણ કે આ રાજા ખૂબ જ માથાભારે અને શક્તિશાળી છે, તેથી અમે જો ત્યાં જઈએ અને તેમણે અમને પાસે લટકાવી દીધા હોય તો। એટલે માં કાળી માતાજીએ કીધું કે તમે બંને રાજાને શરમાવી દે તેવા વસ્ત્રો પહેરીને જાઓ, જો તમને છેતરી અને માર ખાવા દઉં તો મારી દલકતાથી ગાંડે ગુજરાતમાં આવો નકામો। એટલે મિત્રો, ખાપરો અને ઝવેરી એ બંને માતાજીના કહ્યા પ્રમાણે તેવા વસ્ત્રો પહેરીને રાજા પાસે જાય છે એટલે રાજા તેમના સારા એવા સામૈયા કરીને તેમને સારો એવો ઇનામ આપે છે। તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા।